પ્રકરણ 6 પગની છાપ। આજે આપણે પ્રકરણ 6 નો અભ્યાસ કરીશું। વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ભોલું અને પગની છાપ વિશે વાર્તા સમજાવવાની છું। તો કે ભોલું કોણ? તો ભોલું એક વ્યક્તિનું નામ છે। તો બાળકો, આપણે આગળ વાર્તામાં જોયું હતું કે જંગલમાં કોણ રહે? પ્રાણીઓ। તો એક દિવસ જંગલમાં પ્રાણીઓના બચ્ચા કાદવવાળા રસ્તા પર રમી રહ્યા હતા। કાદવવાળો એટલે કે કીચડવાળો રસ્તો હોય કે જ્યાં માટી અને પાણી ભેગું થાય તો એ કીચડ બની જાય, ત્યાં રમી રહ્યા હતા। અચાનક જ એક હાથીએ આવીને બૂમ પાડી અને શું કહ્યું? દોડો દોડો, તમારા ઘરે જાઓ। હાથી કહે છે કે જલ્દીથી દોડો અને તમારા ઘરે જાઓ। પછી ભોલું છે એ ફોટો પાડવા તેના કેમેરા સાથે આવે છે। ભોલું નામનું વ્યક્તિ છે ને બાળકો, એ ફોટો પાડવા માટે કેમેરો લઈને આવે છે। તેથી બધા જ પ્રાણીઓના બચ્ચા છે ત્યાંથી નાસી ગયા એટલે કે બધા પ્રાણીઓ છે એ ત્યાંથી ભાગી ગયા। ત્યાર પછી શું થયું? જ્યારે ભોલું છે તેના કેમેરા સાથે આવ્યો ત્યારે તેણે બધા જ પ્રાણીઓના પગની છાપ જોઈ। બાળકો, તમે જોજો, માટીમાં રમતા હોય ને તો માટીમાં પગની છાપ પડી જાય, એવી જ રીતે બધા પ્રાણીઓના પગની છાપ છે એને દેખાવા લાગી। શું તમે પ્રાણીઓને તેમના પગની છાપ સાથે જોડી શકશો? તો ચાલો હવે આપણે તે પ્રાણીઓના પગની છાપને જોઈએ અને તેના વિશેનું એક સરસ મજાનું જોડકું છે એ આપણે જોડીશું। તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રાણીઓ અને તેના પગની છાપને જોઈ લઈએ એક વખત। તો જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને 4 શું આપેલા છે? અલગ અલગ પ્રાણીઓના પગની છાપ આપેલી છે અને તેની સામેની બાજુ આપણને શું આપેલું છે? તેની સામેની બાજુ આપણને પ્રાણીઓ આપેલા છે। તો ચાલો જોઈએ કઈ છાપ કયા પ્રાણીની છે। તો જુઓ બાળકો, આ સૌથી મોટા પગની છાપ દેખાય ને બાળકો, એ કોની હશે? ઓળખો જોઈ? એ છાપ આપણે આગળ જોયું હતું ને, આગળના પાઠમાં જોયું હતું કે એ છાપ કોની છે? એ છાપ તો ભાઈ મોટી છે, તો એ હાથીના બચ્ચાની છે। તો આપણે તેની સાથે જોડી દઈએ। ત્યાર પછી બીજી છાપમાં આપણને એક પંજો આપેલો છે અને તેની સાથે શું આપેલી છે? આંગળીઓ આપેલી છે। તો જે છાપ કોની છે? તો કે એ છાપ વાઘના બચ્ચાની છે। તો ચાલો તેને આપણે તેના પગ સાથે જોડી દઈએ। ત્યાર પછીની છાપ છે બાળકો, જુઓ, એ ચામડીથી આપણને જોડાયેલી દેખાય છે। તો આ છાપ છે એ કોની છે બાળકો? આ છાપ છે એ દેડકાના બચ્ચાની છે। તો આપણે તેને તેના સાથે જોડી દેશું। અને છેલ્લે આપેલ છાપ છે એ મરઘીના બચ્ચાની છે। તો આપણે તેને મરઘીના બચ્ચાની સાથે છાપને જોડી દેશું। તો ચાલો, અહીં આપેલ જોડકું આપણું પૂરું થયું। હવે ત્યાર પછી આપણે જોશું કે જુઓ, અહીં બાળકો આપણને ખાનામાં કૂતરાના પગની છાપ આપેલી છે। જુઓ છો ને બાળકો, આ છે કૂતરાના પગની છાપ। ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે તેમાં આગળ જોઈએ। તો કિનારી દોડો અને અનુમાન કરો। તો જુઓ બાળકો, આ રોનક નામનું બાળક છે ને, એક સરસ મજાનું પાંદડું લઈ અને કિનારી દોડી રહ્યો છે। તો આપણે પણ એવા 3-4 પાંદડા લઈ એ પાંદડાની કિનારી છે એ દોડવાના છે। તો ચાલો આપણે તેના જેવા બીજા પાંદડા લઈ અને એની કિનારીને દોડીએ। તો ચાલો બાળકો, હવે આપણે એક પાંદડું લઈ અને તેની કિનારીને દોરીએ।
અહીં પાંદડું મૂકીશું અને પેન્સિલની મદદથી ધીરે ધીરે આપણે કિનારીને દોરીએ. આવી રીતે ધીરે ધીરે એની આપણે કિનારી દોરી લીધી. ફરીથી એક વખત પેન્સિલ ફેરવી નાખીએ એટલે એનો આકાર સરસ દેખાય આપણને. બરોબર ને બાળકો? ત્યાર પછી હવે બીજા પાનની કિનારી દોરીશું. આવી રીતે આપણને પાનની મદદથી કિનારી છે એ દોરવાની છે. ફરી એક વખત આપણે પેન્સિલ ફેરવી દઈએ એના ઉપર એટલે આકાર થોડોક વ્યવસ્થિત આપણને દેખાય આવે. બરોબર ને બાળકો? તો આ છે એ કયા પાંદડાની છાપ થઈ? આ આપણી વેલની છાપ થઈ. અને ત્યાર પછી આ છે સીતાફળીની પાનની છાપ. વિદ્યાર્થી મિત્રો, તમને પણ આવી રીતે અલગ અલગ ઝાડના પાંદડા લઈ અને કિનારી છે એ દોરવાની છે. અને પછી મને એ કિનારીના ફોટા પાડી અને પર્સનલમાં મોકલવાના રહેશે. પણ આ કરવું ફરજિયાત નથી.